ચેપ્ટર નંબર 11 ની શરૂઆત કરીએ. વિકિરણ અને દ્રવ્યની દ્વૈત પ્રકૃતિ. કોઈ પણ દ્રવ્ય હોય એ દ્વૈત સ્વભાવ ધરાવે, એક કણ સ્વરૂપ અને એક તરંગ સ્વરૂપ. બરાબર છે, જે આપણે આ ચેપ્ટરમાં સમજવાનું છે. ચેપ્ટરના એક્ઝામ્પલ સૌથી સહેલા, અત્યાર સુધીના જેટલા ચેપ્ટર જોયા એમાંના સૌથી સહેલા એક્ઝામ્પલ હોય તો આ ચેપ્ટરના. ચેપ્ટર પ્રમાણમાં નાનું, થિયરી બહુ ઓછી આવશે, એક્ઝામ્પલ પણ એ જ પ્રકારે સાવ નાના નાના એક્ઝામ્પલ. ચલો પહેલા એસક્યુ કદાચ પૂછાય તો E/m ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર, ઇલેક્ટ્રોનનું દળ નું મૂલ્ય સૌપ્રથમ કોણે અને કેટલું મેળવ્યું? E/m નો ગુણોત્તર, એનો જે જવાબ આવે એ કોણે અને કેટલું મેળવ્યું? તો જે થોમ્સને. અને કેટલું મળ્યું હતું? 1.76 × 1011 કુલંબ પ્રતિ કેજી. ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર 1.6 × 10 - 19 ઇલેક્ટ્રોનનું દળ 9.1 × 10 - 31 ભાગાકાર કરો એટલે તમને આ જવાબ મળે. જે થોમ્સને ઇલેક્ટ્રોન એવું નામ કેથોડમાંથી ઉત્સર્જાતા કણોને આપ્યું હતું. જે થોમ્સને ઇલેક્ટ્રોન એવું નામ, જે કણ હતા ઉત્સર્જાતા, કેથોડમાંથી જે ઉત્સર્જાતા કણ હતા એને ઇલેક્ટ્રોન એવું નામ આપ્યું હતું. ઇલેક્ટ્રોનનો વીજભાર કોણે મેળવ્યો? મિલિક અને ઓઇલ ડ્રોપના પ્રયોગ પરથી મેળવ્યો. મિલિક અને ઓઇલ ડ્રોપના પ્રયોગ પરથી મેળવ્યો, જે 1.602 × 10 - 19 કુલંબ હતો. 1.602 × 10 - 19 કુલંબ. વિદ્યુતભાર ક્વોન્ટાઇઝડ છે તેવું કોણે પુરવાર કર્યું? મિલિક અને ઓઇલ ડ્રોપના પ્રયોગ પરથી. વિદ્યુતભાર ક્વોન્ટાઇઝડ છે. આપણે પહેલા જ ચેપ્ટરની અંદર શીખ્યા વિદ્યુતભારનું ક્વોન્ટાઇઝેશન. ક્વોન્ટાઇઝેશન એટલે શું? કુદરતમાં મળી આવતા બધા જ વિદ્યુતભારો એ કોઈ એક મૂળભૂત વિદ્યુતભારના પૂર્ણ ગુણાંકમાં હોય છે. આવું સૂત્ર આવતું હતું, Q = Ne. કોઈ પણ વિદ્યુતભાર હોય એનું મૂલ્ય એ કોઈક એક વિદ્યુતભારના મૂલ્યના કેવા ગુણાંકમાં હોય છે? પૂર્ણ ગુણાંકમાં હોય છે. આ જે વિદ્યુતભાર છે એને ઇલેક્ટ્રોનનો વિદ્યુતભાર કહે છે. તો વિદ્યુતભાર ક્વોન્ટાઇઝડ છે તેવું કોણે પુરવાર કર્યું? મિલિક અને ઓઇલ ડ્રોપના પ્રયોગ પરથી. ચલો હવે થિયરીની શરૂઆત કરીએ. વર્ક ફંક્શન, કાર્ય વિધેય અને થ્રેશોલ્ડ આવૃત્તિની વ્યાખ્યા આપો. વર્ક ફંક્શન અને થ્રેશોલ્ડ આવૃત્તિની વ્યાખ્યા આપો. અને ધાતુમાંથી ઇલેક્ટ્રોન્સને બહાર કાઢવાની રીતો જણાવો. કોઈ ધાતુની અંદર ઇલેક્ટ્રોન હોય તો એને બહાર કાઢવાની રીત. ટોટલ 3 રીત છે, એ પછી સમજીએ. ચલો પેલા વર્ક ફંક્શન કોને કહેવાય? આપેલ ધાતુની સપાટી પરથી ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે, આપેલ ધાતુની સપાટી પરથી ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે આપવી પડતી જરૂરી લઘુત્તમ ઉર્જાને, આપવી પડતી જરૂરી લઘુત્તમ ઉર્જાને તે ધાતુનું શું કહે છે? વર્ક ફંક્શન φ0 કહે છે. ધારો કે એક આ ધાતુ છે, આની ઉપર કોઈક એક ઇલેક્ટ્રોન છે, મારે એ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરાવવું છે, ઇલેક્ટ્રોનને મુક્ત કરવો છે આ ધાતુમાંથી, તો એને મારે કંઈક ઉર્જા આપવી પડશે. આપવી પડતી જે જરૂરી લઘુત્તમ ઉર્જા હોય, ઓછામાં ઓછી ઉર્જા. બરોબર છે. ધારો કે મેં એને 11 જૂલ ઉર્જા આપી, 11 જૂલ. હજી આમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થતું નથી, 11.1 આપી અને ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થઈ ગયું, તો એ 11.1 જૂલના ધાતુનું શું કહેવાશે? વર્ક ફંક્શન. હા, 12, 13, 14 જૂલ આપીએ તો થવાનું જ છે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન. ઓછામાં ઓછી કેટલી? 11.1. બરોબર છે. આપેલ ધાતુની સપાટી પરથી ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે આપવી પડતી જરૂરી લઘુત્તમ ઉર્જાને તે ધાતુનું વર્ક ફંક્શન કહે છે. પ્લેટિનમ માટે તેનું મૂલ્ય સૌથી મહત્તમ છે. ટૂંકમાં પ્લેટિનમમાંથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરાવવું, ઇલેક્ટ્રોનને મુક્ત કરવા માટે વધારે ઉર્જા આપવી પડે છે. સિઝિયમ માટે તેનું મૂલ્ય કેવું છે? સૌથી લઘુત્તમ છે. ટૂંકમાં સિઝિયમમાંથી ઇલેક્ટ્રોન ઝડપથી મુક્ત થઈ જાય છે. ધાતુનું વર્ક ફંક્શન ધાતુના પ્રકાર, સપાટીના ગુણધર્મ અને તેના તાપમાન પર આધાર રાખે છે. ફાઇનલ વર્ક ફંક્શન ખબર પડશે. આપેલ ધાતુની સપાટી પરથી ધાતુના ઇલેક્ટ્રોનના ઉત્સર્જન માટે આપવી પડતી જરૂરી લઘુત્તમ ઉર્જાને તે ધાતુનું વર્ક ફંક્શન કહે છે. પ્લેટિનમ માટે તેનું મૂલ્ય મહત્તમ અને સિઝિયમ માટે લઘુત્તમ છે. ધાતુનું વર્ક ફંક્શન ધાતુના પ્રકાર, સપાટીના ગુણધર્મ અને તેના તાપમાન પર આધાર રાખે છે. હવે થ્રેશોલ્ડ આવૃત્તિ કોને કહેવાશે? હવે આપણે એને ઉર્જા આપી, ઉર્જા આપવી હોય એનો મતલબ એના પર પ્રકાશ આપવાત કરવો પડે. બરોબર છે. એ જે પ્રકાશ આપત કર્યો હોય એ તેની લઘુત્તમ આવૃત્તિને, તેની લઘુત્તમ આવૃત્તિને ઉર્જા આપવી હોય આપણે ધાતુને, તો એ ઉર્જા કેવી રીતના મળે? એ ધાતુ ઉપર પ્રકાશ આપાત કરીને. ધાતુ ઉપર પ્રકાશ આપાત કરીએ એટલે એ ધાતુની સપાટીને ઉર્જા મળે. બરોબર છે.
તો એ જે પ્રકાશ આપાત કર્યો એ પ્રકાશની લઘુત્તમ આવૃત્તિને થ્રેશોલ્ડ આવૃત્તિ કહેવાશે. ટૂંકમાં વ્યાખ્યા આના ઉપરથી જ આવી જાય. આપેલ ધાતુમાંથી ફોટો ઇલેક્ટ્રોન્સનું ઉત્સર્જન કરવા માટે, ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન ફોટો ઇલેક્ટ્રોન્સ, ફોટો એટલે શા માટે? પ્રકાશ આપાત કરવાથી જે ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય તેને ફોટો ઇલેક્ટ્રોન્સ કહેવાય. કોઈ એક ધાતુ છે, ધારો કે એવું વિચારી લો આ એક ધાતુ છે, એમાંથી મારે ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરવું છે તો એના માટેની 3 રીત છે. જ્યારે એના ઉપર પ્રકાશ આપાત કરવામાં આવે અને ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન થાય તો એ ઇલેક્ટ્રોનને કયા કહેવાય? ફોટો ઇલેક્ટ્રોન્સ. આપેલ ધાતુમાંથી ફોટો ઇલેક્ટ્રોન્સનું ઉત્સર્જન કરવા માટે આપાત પ્રકાશની જરૂરી લઘુત્તમ આવૃત્તિને, આપાત પ્રકાશની જરૂરી લઘુત્તમ આવૃત્તિને આપેલ ધાતુની કઈ આવૃત્તિ કહે છે? થ્રેશોલ્ડ આવૃત્તિ કહે છે. ઉર્જાને વર્ક ફંક્શન કહેવાય, આવૃત્તિને થ્રેશોલ્ડ આવૃત્તિ કહેવાય. બરોબર છે? એને જ આધારે ફાઈનું સૂત્ર મળશે HF0. ફાઈ 0 બરાબર સૂત્ર શું થશે? HF0. ફાઈ 0 બરાબર HF0 આ સૂત્ર થશે વર્ક ફંક્શનનું. બરોબર છે? સૂત્ર છે ફાઈ બરાબર HF. આગળ જતા આવશે બધું. ચલો, થ્રેશોલ્ડ આવૃત્તિ કોના ઉપર આધાર રાખશે? ધાતુની જાત ઉપર જ ખાલી આધાર રાખે છે. મોટા ભાગની ધાતુઓ માટે થ્રેશોલ્ડ આવૃત્તિના મૂલ્ય પારજાંબલી વિભાગમાં મળે. મોટા ભાગની ધાતુઓ માટે થ્રેશોલ્ડ આવૃત્તિના મૂલ્ય ક્યાં મળશે? પારજાંબલી વિભાગમાં. દાખલા તરીકે ઝિંક, કેડમિયમ, મેગ્નેશિયમ વગેરે આલ્કલી ધાતુઓ. આલ્કલી ધાતુઓ એટલે 11મા સમૂહની ધાતુઓ. આલ્કલી ધાતુઓ માટે થ્રેશોલ્ડ આવૃત્તિના મૂલ્યો દ્રશ્ય વિભાગમાં પડે છે. આલ્કલી ધાતુઓના નામ લિથિયમ, સોડિયમ, પોટેશિયમ, રૂબિડિયમ, સીઝિયમ. બરોબર છે? કમ્પ્લીટ ખબર પડશે કોને વર્ક ફંક્શન કહેવાશે અને કોને થ્રેશોલ્ડ આવૃત્તિ કહેવાશે. આપેલ ધાતુમાંથી ઇલેક્ટ્રોન અથવા ફોટો ઇલેક્ટ્રોન જે લખીએ તે ચાલે, ફોટો ઇલેક્ટ્રોન્સના ઉત્સર્જન માટે પ્રકાશની જરૂરી લઘુત્તમ આવૃત્તિને, પ્રકાશની જરૂરી લઘુત્તમ આવૃત્તિને ધાતુની શું કહીશું? થ્રેશોલ્ડ આવૃત્તિ. ચલો, ધાતુમાંથી ઇલેક્ટ્રોન્સને બહાર કાઢવાની કેટલી રીતે છે? 3 રીતે છે. જો ખાલી આ 2 પ્રશ્ન પૂછાય આટલો કે વર્ક ફંક્શન અને થ્રેશોલ્ડ આવૃત્તિ સમજાવો તો આટલું જણાવવાનું. ધાતુમાંથી ઇલેક્ટ્રોન્સને બહાર કાઢવાની રીતો જણાવો તો ધાતુમાંથી ઇલેક્ટ્રોનને બહાર કાઢવાની કેટલી રીતે છે? 3 રીતે છે. પહેલું તાપીય ઉત્સર્જન. આ રીતમાં ધાતુને યોગ્ય રીતે ગરમ કરીને, આ રીતમાં ધાતુને યોગ્ય રીતે ગરમ કરીને ઇલેક્ટ્રોનને પૂરતી થર્મલ ઉર્જા આપવામાં આવે છે. જે ધાતુ હોય એને યોગ્ય રીતે ગરમ કરવાની એટલે પૂરતી એને કઈ ઉર્જા મળશે? થર્મલ ઉર્જા. તાપીય એટલે થર્મલ ઉર્જા. જેથી ઇલેક્ટ્રોન ઉર્જા મેળવી ધાતુની સપાટી પરથી ઉત્સર્જિત થાય છે. કઈ જગ્યાએ આવું થાય તાપીય ઉત્સર્જન? ડાયોડ, ટ્રાયોડ, ટીવી ટ્યુબ વગેરે રચનાઓમાં. ટીવી ટ્યુબમાં પણ શું થાય? તાપીય ઉત્સર્જન થતું હોય. ત્યારબાદ ક્ષેત્રીય ઉત્સર્જન શું છે? ધાતુ પર આશરે 10⁸ વોલ્ટ પ્રતિ મીટરના ક્રમનું પ્રબળ વિદ્યુત ક્ષેત્ર લગાડવામાં આવે. જે પણ ધાતુ હશે એના ઉપર 10⁸ વોલ્ટ પ્રતિ મીટરના ક્રમનું પ્રબળ વિદ્યુત ક્ષેત્ર લગાડવામાં આવે તો આ ક્ષેત્રની અસર હેઠળ ઇલેક્ટ્રોન ધાતુમાંથી શું થાય છે? બહાર ખેંચાઈ આવે છે. એટલે ક્ષેત્રના કારણે, વિદ્યુત ક્ષેત્રના કારણે ઉત્સર્જન થયું. ફોટો ઇલેક્ટ્રિક ઉત્સર્જન જે હમણાં મેં આગળ કીધું એ. હવે જ્યારે ધાતુની સ્વચ્છ કરેલી સપાટી પર પૂરતી ઊંચી આવૃત્તિ વાળો, ઓછામાં ઓછી જે આવૃત્તિ હોય એને કઈ આવૃત્તિ કહેવાય? થ્રેશોલ્ડ આવૃત્તિ. હવે એના કરતા વધારે ઊંચી આવૃત્તિ વાળું વિદ્યુત ચુંબકીય વિકિરણ આપાત થાય. ધાતુની સ્વચ્છ કરેલી સપાટી પર પૂરતી ઊંચી આવૃત્તિ વાળું વિદ્યુત ચુંબકીય વિકિરણ આપાત થાય ત્યારે સપાટીમાંથી ઇલેક્ટ્રોનનું શું થાય છે? ઉત્સર્જન થાય છે. આ ઘટનાને શું કહે છે? ફોટો ઇલેક્ટ્રિક ઉત્સર્જન કહે છે. આ ઘટનાને શું કહીશું? ફોટો ઇલેક્ટ્રિક ઉત્સર્જન. અને આ રીતે ઉત્સર્જાતા ઇલેક્ટ્રોન્સને કયા ઇલેક્ટ્રોન્સ કહે છે? ફોટો ઇલેક્ટ્રોન્સ કહે છે. ફાઇનલ ખબર પડશે ફોટો ઇલેક્ટ્રિક ઉત્સર્જન. ચલો, હવે ફોટો ઇલેક્ટ્રિક અસરનો પ્રયોગ સમજાવો. પ્રયોગ જ છે, તમારે તૈયાર કરવો પડે. આકૃતિ આવડતી હોવી જોઈએ. શું છે આકૃતિની અંદર એ સમજાવી દઉં. આ કાચની અથવા ક્વાર્ટ્ઝની બનેલી એક નળી છે જેના એક ભાગે વિન્ડો, બારી જેવી એક રચના રાખેલી હોય કે જેમાંથી પ્રકાશ ઉદ્ગમમાંથી ઉત્સર્જાતો પ્રકાશ આવી શકે. અહીંયાથી જુઓ આ સોર્સ S, પ્રકાશ ઉદ્ગમ, ઉદ્ગમ એટલે સોર્સ દર્શાવેલો છે. ત્યાંથી આ પ્રકાશ આવ્યો. બરોબર છે? આ પ્લેટ ઉપર, આ પ્લેટ કઈ છે? ફોટો સંવેદી પ્લેટ. એટલે જ્યારે પ્રકાશ, ફોટો એટલે પ્રકાશ, બરોબર છે? એટલે પ્રકાશ જ્યારે આની ઉપર આવે એને સંવેદનીય કરે. એટલે ટૂંકમાં જેવો પ્રકાશ આવે એટલે આમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જન થાય. ઇલેક્ટ્રોનનું શું થવા લાગશે? ઉત્સર્જન.
એ આના દ્વારા મેળવવામાં આવે અને જેના કારણે અહીંયા વિદ્યુત પ્રવાહનું નિર્માણ થાય, બરોબર છે, જે માઇક્રો એમ્પિયર દ્વારા માપવામાં આવે. આ કમ્યુટેટર શું છે? કમ્યુટેટર એટલે એવી રચના છે કે અહીંયા જે બેટરી દ્વારા વોલ્ટેજ આપ્યો એ વોલ્ટેજ બદલાઈ જાય. વોલ્ટેજના મૂલ્યમાં ફેરફાર કરવા માટે આ કમ્યુટેટરની રચના છે. ચલો, આ ક્વાર્ટઝ અથવા કાચની નળી એની સાથે આ રીતના અહીંયા કમ્યુટેટરનું જોડાણ કર્યું. કમ્યુટેટર એટલે એક પ્રકારની સ્વિચ આમથી આમ બદલાઈ જાય, બરોબર છે. એની સાથે અહીંયા વોલ્ટમીટર, અહીંયા રિઓસ્ટેટ એટલે અવરોધના મૂલ્યમાં ફેરફાર થાય, જેને કારણે અહીંયાથી મળતો વોલ્ટેજ પણ બદલાય અને જેને કારણે અહીંયા ઇલેક્ટ્રોન જે ઉત્સર્જાતા હોય એની સંખ્યામાં પણ ફેરફાર થાય. આકૃતિમાં ફોટો ઇલેક્ટ્રિક અસર માટેના પ્રયોગની ગોઠવણી દર્શાવેલ છે. તેમાં શૂન્યાવકાશિત કરેલ કાચ કે ક્વાર્ટઝની નળીમાં, આ શૂન્યાવકાશિત કાચની નળી, શૂન્યાવકાશિત કરેલ કાચ કે ક્વાર્ટઝની નળીમાં ફોટો સંવેદી સપાટી સી, ફોટો સંવેદી સપાટી સી અને ધાતુની પ્લેટ એ રાખેલ છે, જ્યાં સી ને ઉત્સર્જક અને એ ને કલેક્ટર કહે છે. આ ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરે, આ ફોટો સંવેદી સપાટી એટલે આને ઉત્સર્જક કહેવાય. આ ઇલેક્ટ્રોનને મેળવે, કલેક્ટ કરે, ઇંગ્લિશમાં કલેક્ટ એટલે ભેગા કરવું. આ અહીંયા ઇલેક્ટ્રોનને ભેગા કરશે એટલે આને શું કહેવાશે? કલેક્ટર કહે છે. ડબલ્યુ એ ક્વાર્ટઝ બારી છે. પ્રકાશ ઉદ્ગમ એસમાંથી ઉત્સર્જાતો, પ્રકાશ ઉદ્ગમ એસમાંથી ઉત્સર્જાતો ઓછી તરંગ લંબાઈ વાળો એકરંગી પ્રકાશ. ઓછી તરંગ લંબાઈ એનો મતલબ આવૃત્તિ કેવી? વધારે. સી બરાબર એફ લેમડા, બરોબર છે. લેમડા ઓછું હોય તો એફ કેવું હોય? વધારે હોય. એટલે વધારે હોય આવૃત્તિ તો એનો મતલબ એ અહીંયાથી ઇલેક્ટ્રોનનું ઉત્સર્જન કરી શકશે. ઓછી તરંગ લંબાઈ વાળો એકરંગી પ્રકાશ બારી ડબલ્યુ માંથી પસાર થાય છે. બારી ડબલ્યુ એ તેમાંથી પારજાંબલી કિરણોને પસાર થવા દે છે, જે ફોટો સંવેદી સપાટી સી પર આપાત થાય છે. તેના લીધે સપાટીમાંથી ઇલેક્ટ્રોન ઉત્સર્જિત થાય છે, જેને ફોટો ઇલેક્ટ્રોન્સ કહે છે. ફાઇનલ ખબર પડી રહી છે? અહીંયાથી પ્રકાશ આવ્યો, આની ઉપર આપાત થાય એટલે ફોટો સંવેદી સપાટી ઇલેક્ટ્રોનનો શું કરશે? ઉત્સર્જિત કરશે, જેને કેવા ઇલેક્ટ્રોન કહીશું? આ બધા ફોટો ઇલેક્ટ્રોન્સ થઈ ગયા બધા, બરાબર છે. સી અને એ વચ્ચે બેટરી દ્વારા પીડી લાગુ પાડેલ હોય છે. સી અને એ વચ્ચે બેટરી દ્વારા પીડી, પોટેન્શિયલ ડિફરન્સ, વિદ્યુત સ્થિતિમાનનો તફાવત લાગુ પાડેલો હોય છે, જે કમ્યુટેટર દ્વારા બદલી શકાય છે. સીની સાપેક્ષે એ ધન હોય, જ્યારે આ સીની સાપેક્ષે એ ધન હશે, આ ધન ભાગ્ય છે, ત્યારે જ ઇલેક્ટ્રોન આ બાજુ આકર્ષાશે. જ્યારે સીની સાપેક્ષે એ ધન વિદ્યુત સ્થિતિમાને હશે આ બેટરીને કારણે, ત્યારે અને ત્યારે જ ઇલેક્ટ્રોન આ બાજુ આકર્ષાશે. ત્યારે ઇલેક્ટ્રોન એ તરફ આકર્ષાય, એ દ્વારા એકત્રિત થઈ આ ઇલેક્ટ્રોન પ્રવાહ રચે છે. એ દ્વારા ઇલેક્ટ્રોન એકત્રિત થઈ શું રચશે? પ્રવાહ રચે છે, જેને ફોટો ઇલેક્ટ્રિક પ્રવાહ કહે છે, જે માઇક્રો એમ્પિયર વડે માપી શકાય છે. સી અને એ વચ્ચેનો પીડી બદલી, સી અને એ વચ્ચેનો પીડી બદલી આ પ્રવાહ વધારી કે ઘટાડી પણ શકાય છે. જો વધારે વિદ્યુત સ્થિતિમાને આવી જશે, વધારે ધન વિદ્યુત સ્થિતિમાને, તો વધારે પ્રમાણમાં ઇલેક્ટ્રોનને આકર્ષશે. જો ઓછા વિદ્યુત સ્થિતિમાને આવશે તો ઓછા ઇલેક્ટ્રોનને આકર્ષશે. ટૂંકમાં આ પ્રવાહના મૂલ્યમાં વધારો કે ઘટાડો કરી શકાય. અહીં આપાત પ્રકાશની તીવ્રતા અને આવૃત્તિ બદલી શકાય. આપાત પ્રકાશની તીવ્રતા અને આવૃત્તિ બદલી શકાય એવી પણ ગોઠવણી કરેલ હોય છે. ટૂંકમાં એક પ્રયોગ છે. પ્રયોગની તમને આકૃતિ, પ્રયોગની રચના, બસ એ જ લખવાનું છે, બરોબર છે. આજના લેક્ચરમાં અહીંયા સુધી રહેવા દઈશું. હવે પછી 2 લેક્ચરની અંદર આ ચેપ્ટરની થિયરી પૂરી થશે. હવે પછીના 2 લેક્ચર અને એના પછીના 2 કે 3 લેક્ચરની અંદર એક્ઝામ્પલ પૂરા, એટલે કે ટૂંકમાં આપણું ચેપ્ટર પૂરું થશે. ફાઇનલ? ઓકે.